વંદે માતરમ બાળકો, બધા મજામાં છો ને? આપણે એકમ 8 જોઈ રહ્યા છીએ. સોય સંચો ને સાબુ આપણે ચોપડીમાં કરતા હતા ને બાળકો, એમાં આપણે 108 સુધી કર્યું હતું. આજે પાઠ્ય પુસ્તકમાં પાના નંબર 109 કાઢો. ચાલો આપણે જોઈએ. અલગ હોય તેની ફરતે ગોળ કરો. આપણે કારીગરનું ગીત જોયું હતું ને, તેના આધારે જ આપણે અહીંયા જોવાનું છે. પહેલું, ગાડી, ડ્રાઈવર, પાના, ઇસ્ત્રી. તો આમાં બાળકો શું અલગ પડે છે? ગાડી, ડ્રાઈવર, પાના, આ બધું જ ગાડીને લગતી સામગ્રી છે. જ્યારે અહીંયા શું અલગ પડશે? ઇસ્ત્રી. તો ઇસ્ત્રીની ઉપર આપણે ગોળ કરીશું. બીજું, સંચો, લેલું, તગારું, ઓળંબો. તો જુઓ, લેલું, તગારું ને ઓળંબો આ બધા સાધનો કોની પાસે હોય? કડિયા પાસે. અને સંચો કોની પાસે હોય? દરજી પાસે. તો આમાંથી શું અલગ પડશે? તો આવશે સંચો. પછીનું, ત્રીજું, દાડમ, ફ્રૂટ સલાડ, ચીકુ, કેળા. તો આમાંથી શું અલગ પડશે બાળકો? દાડમ, ચીકુ, કેળા આ ત્રણેય ફ્રૂટ છે, એટલા માટે શું અલગ પડશે? ફ્રૂટ સલાડ. પછીનું ચોથું, ગેરેજવાલા, બકાલુ, લુહાર, કડિયો. તો આમાં જોવો જોઈએ બાળકો શું અલગ પડશે. ગેરેજવાળા, લુહાર અને કડિયો આ ત્રણેય કારીગરો છે, જ્યારે બકાલુ એટલે શાકભાજી. તો તેમાંથી બકાલુ અલગ પડશે, તેના ઉપર ગોળ કરીશું. હવે આપણે પાછી એક સરસ મજાની રમત રમવાની છે. જુઓ બાળકો, મને ઓળખી કાઢો. તો આપણે વાંચીએ, વિદ્યાર્થીઓ જોઈ ન શકે તેવી રીતે વિદ્યાર્થીની પાછળ જઈને કે ટેબલ આગળ પડદો પાડીને, કાતર, હથોડી, ફૂટપટ્ટી, ડિસમિસ, પેન્સિલ, લાકડાનો ટુકડો, ઈંટનો ટુકડો, ખીલી, બ્રશ, લેલું, પોલીસની ડબ્બી, પાનું વગેરે વિદ્યાર્થીઓને વર્ગમાં બતાવવા. ત્યારબાદ વિદ્યાર્થીઓની આંખે પાટા બાંધી વિદ્યાર્થીની પાછળ જઈને પડદો પાડીને તે સાધન વસ્તુ હાથમાંથી નીચે પાડી અવાજ ઓળખવા કહેવું અને ક્રમશઃ નોંધ કરાવવી. તો જુઓ બાળકો, આમાં કઈ રીતે છે કે વિદ્યાર્થી જોઈ ન શકે તેવી રીતે પાછળ જઈને ટેબલ આગળ પડદો પાડીને કોઈ વસ્તુ, અહીંયા વસ્તુ આપેલી છે એ વસ્તુમાંથી અને એના સિવાયની આપણે બીજી પણ વસ્તુ લઈ શકીએ, તો તે પાડવાની અને આંખે પાટો બાંધી દેવાનો. તમારે ઘરે આવું કરવાનું, મમ્મી પપ્પાને કહેવાનું કોઈ વસ્તુ બતાવે અને એનો અવાજ તમારે ઓળખવાનો. એ વસ્તુ કોણ વાપરે છે તે તમારે કહેવાનું. તો આવી રીતે તમારે વસ્તુને ઓળખી બતાવવાની, જેનો અવાજ આવે એ ઓળખી બતાવવાની અને એ સાધન કોણ વાપરે છે તે આપણે કહેવાનું. તો ચાલો આપણે એ રમત રમતા જઈએ અને પછી તેના વિશે વિગત લખીએ. ક્રમ શું પડ્યું, કોણ વાપરે? ક્રમમાં આપણે એક લખીશું. દાખલા તરીકે એક નંબરમાં કાતરનો અવાજ આવ્યો, તો અહીંયા આપણે લખીશું કાતર. બાળકો, કાતર કોણ વાપરે? તો દરજી વાપરે. અને બીજું કોણ વાપરે? તમને યાદ છે બાળકો, વાળંદ વાપરે. દરજી વાપરે, વાળંદ વાપરે. હવે બીજા બાળકનો વારો આવ્યો, તેની આંખ બંધ કરી દીધી,
पड़दा पाछळथी एक वस्तु पड़े छे, ते छे फूटपट्टी। હવે ફૂટપટ્ટીનો અવાજ બાળક ઓળખી ગયું। ફૂટપટ્ટી કોણ વાપરે છે તે તમારે કહેવાનું છે। તો ફૂટપટ્ટી કોણ વાપરે? દરજી વાપરે। અને બીજું કોણ વાપરે? કોને ફૂટપટ્ટીની જરૂર પડે? તો સુથાર વાપરે। પછીનું ત્રીજા વિદ્યાર્થીનો વારો આવે અને ઉપરથી એક વસ્તુ પડે, તે કઈ પડી? ખીલી। તો આ ખીલી કોણ વાપરે? ખીલીની જરૂર કોને પડે? સુથાર વાપરે। અને બીજું કોણ વાપરે ખીલી? લુહાર વાપરે। પછીનું ચોથું આવે છે ઈંટનો ટુકડો પડે તો પણ આપણને ખ્યાલ આવી જાય કે ઈંટનો ટુકડો પડ્યો। તો ઈંટનો ટુકડો કોણ વાપરે? ઈંટની જરૂર કોને પડે બાળકો? તો કડીઓ વાપરે। કડિયાને ઈંટ સિવાય બીજી કઈ કઈ વસ્તુની જરૂર પડે? સિમેન્ટ, રેતી, પથ્થર આ બધું જ વાપરે ત્યારે આપણું મકાન તૈયાર થાય। પછીનું પાંચમું, પાંચમું શું પડ્યું? તો કે કાસકો પડ્યો। કાસકો કોણ વાપરે? તો વાળંદ વાપરે। પછીનું છઠ્ઠું પડે સોય। તો સોય કોણ વાપરે? સોય દરજી વાપરે। પછીનું સાતમું, પોલીસની ડબ્બી પડી। પોલીસની ડબ્બી તે કોણ વાપરે? બોલો તો બાળકો। સરસ, મોચી વાપરે। પછીનું આઠમું, તો પાનું પડ્યું। પાનાનો ઉપયોગ કોણ કરે? તો ગેરેજ વાળા કરે। બરાબર ને બાળકો? આપણે આ રમત રમતા જવાની અને ચોપડીમાં લખતા જવાનું। તમે આ રમત રમજો, તમને ખૂબ મજા પડશે। અહીંયા આપણે પાના નંબર 109 લખવાનું છે। ચાલો આપણે આગળ જોઈએ। જુઓ, યાદ કરીને લખો। તો આમાં આપણે યાદ કરીને લખવાનું છે। આપણે આગળ કારીગરનું ગીત જોયું ને, ઘણા બધા
બધા કારીગરો છે, ઘણા બધા ફેરિયા વાળા હોય, તો એમાંથી કેટલાક કારીગરો એવા છે જે એક જગ્યાએ બેસીને કામ કરતા હોય, કેટલાક એવા હોય ફરી ફરીને કામ કરતા હોય, અને કેટલાક એવા પણ હોય કે એક જગ્યાએ બેસીને કરતા હોય અને ફરી ફરીને પણ કરતા હોય, એમ બંને રીતે કામ કરતા હોય. તો આપણે અહીંયા જોઈએ, એક જગ્યાએ બેસીને કામ કરનાર કારીગર અથવા તો ફેરિયો, તો દરજી. દરજી તો હંમેશા એક જ જગ્યાએ બેસીને કામ કરે. પછી કોણ કરે? તો મોચી. પછી કોણ કરે? તો કે લુહાર. પછી કોણ કરે? તમારે મને યાદ કરાવવાનું છે હો બાળકો. પછી સુથાર. પછી કોણ કરે? સોની. સોની પણ એક જ દુકાને બેઠો હોય, સોની થોડો હલનચલન કરે કે ચાલો સોનું લઈ લો સોનું, એવું કોઈ બોલે? એવું ન બોલે. તો સોની. પછી વાળંદ. વાળંદ કાંઈ ઘરે ઘરે વાળ કપવા નીકળે? વાળંદ તો પોતાની દુકાને જ બેઠા હોય, આપણે તેની પાસે વાળ કાપવા જવું પડે. પછી પછી કોણ આવશે? તો કે કંદોઈ આવશે. પછી ગેરેજ વાળા આવશે. પછી કુંભાર આવશે. પછી કોણ આવશે બાળકો, બોલો જોઈ. આવશે વણકર. પછી કોણ આવશે યાદ કરો, તમે બધા યાદ કરો તો બાળકો. ફરસાણ વાળા. હવે આગળ જોઈએ. હવે જુઓ, ફરી ફરીને કામ કરનાર તો એમાં કોણ છે? સફાઈ કામદાર. સફાઈ કામદાર પછી ફરી ફરીને કામ કરતા હોય એટલે બધે જ ફરતા ફરતા કામ કરતા હોય એવા કોણ? તો કે પાણીપુરી વાળો. પછી કોણ આવે? ડ્રાઈવર. પછી કોણ આવશે? તો પ્લમ્બર. પછી કોણ આવશે? ટપાલી. પછી કોણ આવશે? દૂધવાળો. પછી કોણ આવશે? પિંજારો. પછી કોણ આવે? માળી. પછી કોણ આવશે? ફુગ્ગાવાળો. પછી કોણ આવશે? પેપર વાળો. પછી કોણ આવશે? તો ભંગાર વાળો. ભંગાર વાળા. બરાબર ને? આ લોકો ફરી ફરીને કામ કરનાર કારીગરો છે. હવે
એક જગ્યાએ બેસીને પણ કરતા હોય અને ફરી ફરીને પણ કરતા હોય એવા કામ કરનારા કોણ? તો કે શાકભાજી વેચનાર, પછી નાસ્તાવાળા, પછી કુંભાર. કુંભાર એક જગ્યાએ બેસીને માટલા પણ ગળે અને લારી લઈને બધાને માટલા વેચવા પણ નીકળે. પછી ધોબી, તો ધોબી કપડાં ધોઈ ઇસ્ત્રી કરી અને પાછા લોકોને પહોંચાડવા પણ જાય. પછી ફેરીઓ, પછી પોલીસ. પોલીસ છે એ પોલીસ સ્ટેશને પણ હોય અને જ્યાં મેળો અને જ્યાં ભીડ ભરાણી હોય ત્યાં પણ પોલીસ જોવા મળે છે. એટલે પોલીસ પણ એક જગ્યાએ બેસીને પણ કરે અને ફરી ફરીને પણ કામ કરે. પછી રમકડાવાળા, તો રમકડાવાળા એક જગ્યાએ બેસીને વેચતા પણ હોય અને લારી લઈને નીકળતા પણ હોય. પછી સુથાર, સુથાર એક જગ્યાએ પણ બેસીને કામ કરે અને તે અલગ અલગ જગ્યાએ પણ જતા હોય. પછી લુહાર, તો લુહાર પણ એમ એ પોતાની દુકાને બેસીને પણ કામ કરતા હોય અને કોઈના ઘરે પણ એ દાદરને એવું ફિટ કરવા માટે જતા હોય. પછી કોણ આવશે? પિંજારો. પિંજારો છે એ ત્યાં પોતાની જગ્યાએ બેસીને પણ કરતો હોય, રૂ પીંચતો હોય અને તે શેરીએ શેરીએ ફરતો પણ હોય. ગાદલા ભરવા માટે આવે છે ને, કે કોઈને ગાદલા ભરવા હોય તો એવી રીતે પિંજારો પણ આવે. અને પછી વકીલ, તો વકીલ છે એ કોર્ટમાં જ પણ જોવા મળે અને પછી તે ફરતા પણ હોય. બરાબર ને બાળકો? તો ચાલો આપણે જોઈએ. એક જગ્યાએ બેસીને કામ કરનાર, તમે જોજો કે આપણે બરાબર લખ્યું છે ને, તે આપણે ચેક કરી લઈએ અને ફરિયાદ કરી લઈએ. એક જગ્યાએ બેસીને કામ કરનાર, તો દરજી, મોચી, લુહાર, સુથાર, સોની, વાળંદ, કંદોઈ, ગેરેજવાળા, કુંભાર, વણકર અને ફરસાણવાળા. પછી ફરી ફરીને કામ કરનાર, તો પાણીપુરીવાળા, ડ્રાઈવર, પ્લમ્બર, ટપાલી, દૂધવાળો, પિંજારો, માળી, ફુગ્ગાવાળો, પેપરવાળો, ભંગારવાળા. પછી એક જગ્યાએ બેસીને અને ફરીને એમ બંને રીતે કામ કરનાર, તો શાકભાજી વેચનાર, નાસ્તાવાળા, કુંભાર, ધોબી, ફેરીઓ, પોલીસ, રમકડાવાળા, સુથાર, લુહાર, પિંજારો અને વકીલ. તો આ રીતે આપણે ભાગ પાડ્યા. તમે આ બધું જ ચોપડીમાં સુંદર અક્ષરે લખી નાખજો. પછી આ ટપાલીનું ગીત છે ને, એ ફરી ફરી તમે ગાજો. અહીંયા આપણો એકમ 8 સોય સંચો ને સાબુ ચોપડીમાં પૂર્ણ થાય છે. બાળકો હવે આપણે મળીશું ત્યારે આપણે સ્વાપોથીમાં લખીશું. તમે આ બધું લખી નાખજો. વંદે માતરમ.